विद्यार्थी मित्रों नमस्कार, हूँ हितेश देव मोरारी। आज धोरण 9 यूनिट नंबर 2 परोपकारी मनुष्य जेना लेखक विद्याबेन नीलकंठ। आपणे आ गद्यनो अभ्यास करेलो, ज्यांथी पण अभ्यास बाकी छे त्यांथी આગળ આપણે અભ્યાસ કરીશું। એ પહેલાં આપણે જે પણ કાંઈ ભણી ગયા છીએ એ જોઈ અને પછી આગળથી અભ્યાસ કરીએ। તો આ એક હાસ્ય નિબંધ છે અને આ હાસ્ય નિબંધમાં લેખકને આંજણી થાય છે, અને લેખકને આંજણી થાય છે એટલે લેખક છે એની પાસે દરેક પ્રકારના માણસો આવે છે અને વણમાગી સલાહ આપે છે કે તમે આંજણી ઉપર આ લગાવો તો સારું, આંજણી તમને મટી જશે। કોઈક સૂંઠ લગાવવાનું કહે છે, કોઈક સિંદૂર લગાવવાનું કહે છે, કોઈક જવ લગાવવાનું કહે છે, બરાબર। એટલે આ વણમાગી સલાહ આપવામાં આવે છે અને એ બધાને લેખકશ્રી અહીંયા પરદુઃખભંજન મનુષ્યો કહે છે। પરદુઃખભંજન એટલે બીજાનું દુઃખ દૂર કરનાર, બરાબર। તો આપણે ચાલો વિદ્યાર્થી મિત્રો આજે જ્યાંથી પણ બાકી છે ત્યાંથી આપણે આગળ અભ્યાસ કરીએ। તો આપણે જોયું હતું કે આ જોઈ ગયેલો છેલ્લો ફકરો છે, આપણે જોઈએ। ઓફિસમાં અમારી સાથે કામ કરનારામાં એક કહે કે ભાઈ હમણાં આંજણીના વાયરા છે તેથી થોડા દહાડા રહીને મટશે, અહીંથી રજા લઈ એક દહાડો ઓઢી પોઢીને ઘેર સૂઈ રહો ને તે કરતાં કાંઈ કરવું જ હોય તો એક ટૂચકો બતાવો। ઓફિસમાં, લેખકની ઓફિસમાં કામ કરનારા એક ભાઈ છે, એ કહે છે કે હમણાં આંજણીના વાયરા એટલે એક પ્રકારનો એવો રોગ કે જે બધાને થાય, એટલે એવા વાયરા ચાલી રહ્યા છે અને થોડા દહાડા રહીને મટશે। દહાડા એટલે દિવસો, થોડા દિવસો રહીને મટશે એટલે તમે અહીંથી રજા લઈ અને થોડા દિવસો માટે ઘરે આરામ કરો અને ઉઠીને સૂઈ રહો, અને એ કરતાંય તમારે જો કરવું જ હોય તો તમને એક પ્રકારનો ટૂચકો બતાવું। ટૂચકો એટલે નુસ્કો, બરાબર। એટલે એ બતાવે છે કે તમે કોઈ વાંજણી સ્ત્રી જાણતા હોય તો રાત પડે તેને ઘેર જઈ બારણા ઠોકજો, તે પૂછે કે કોણ, તો કહેજો કે એ તો હું આંજણી રાણી, આજ મારા ઘેર ને કાલ તારે, એમ કહી ચાલ્યા આવજો, મારા સમ ટચુકો અજમાવવા જેવો છે। જો આ ભાઈ કહે છે કે તમે આ ટચુકો, આ નુસ્ખો અપનાવવા માગતા હોય તો તમે કોઈ વાંજણી સ્ત્રીને જાણતા હોય તો ત્યાં રાત્રિના તેના ઘરે જઈ અને એના બારણા ખખડાવજો, અને તે પૂછે તમને કે કોણ છે તો તમારે એવું કહેવાનું કે હું આંજણી રાણી, અને પછી કહેવાનું આજ મારે ઘેરે ને કાલ તારે, એમ કહી અને ત્યાંથી ચાલ્યા આવજો। આ ટચુકો અપનાવવાની સાથે તમને આંજણી મટી જશે, બરાબર। અને એ કહે છે મારા સમ ટચુકો અજમાવવા જેવો છે, એના સમ ખાય અને કહે છે કે આ નુસ્ખો છે એ અજમાવવા જેવો છે, અપનાવવા જેવો છે। હવે લેખક પોતાના વિચારો રજૂ કરે છે। પરાયે ઘર કાંઈ કામ વગર રાતે એકલા જવાનું ઠીક ન લાગવાથી મેં ના કહી, ત્યારે તેઓએ સાથે આવવા આગ્રહ કર્યો ને તે રાતે મેં એ ઉપાય પણ અજમાવ્યો, પણ આંજણી તો જેમની તેમ રહી। લેખક અહીંયા કહે છે કે પરાયા ઘરે કામ વગર રાત્રિના એકલા જવાનું મને કોઈ પણ ભોગે ઠીક ન લાગ્યું, એટલે એ સાથે આવવા માટે આગ્રહ કરે છે કે ચાલો હું તમારી સાથે આવું। એટલે રાત્રિના એ ઉપાય પણ, એ નુસ્ખો પણ
અહીંયા લેખક અપનાવે છે, આમ છતાં પણ આંજણી તો જેમની તેમ જ રહે છે, એમની એમ બરાબર. હવે આગળ, બીજે દાડે મારા ઓળખાણવાળા એક શેઠની મિલનો ભાઈઓ કાંઈ કામસર આવ્યો. જો બીજા દાડે એટલે દિવસે લેખકની ઓળખાણવાળા શેઠ છે એની મિલનો ભાઈઓ કોઈ કામ માટે થઈ અને આવ્યો છે અને તેણે કહ્યું, જી ઇસમેં ક્યાં બડી બાત હૈ, આઠ દિન એક છોટા કટોરા ભંગ પીના શરૂ કરના, યાકુતી બડી ઠંડી હૈ, આપ ઇનકા ગુણ દેખ લો, ડોક્ટર કી દવાઈ મેં ક્યાં પીને કા. એ ભૈયાજી છે એ હિન્દીમાં લેખકને એક નુસ્ખો અપનાવવા માટે કહી રહ્યા છે બરાબર. એ કહે છે, જી ઇસમે ક્યાં બડી બાત હૈ, એટલે એમાં વળી શું મોટી વાત છે, આઠ દિન એક છોટા કટોરા ભંગ પીના શરૂ કરના, એટલે આઠ દિવસ માટે એક છોટા એટલે નાનું કટોરો છે એમાં તમે ભાંગ પીવાનું શરૂ કરી દો. યાકુતી બડી ઠંડી હૈ, યાકુતી યાની એક એવું કેફી પદાર્થ, એ ખૂબ ઠંડુ આવે છે. આપ ઇનકા ગુણ દેખ લો, તમે એનો ગુણ જુઓ, ડૉક્ટર કી દવાઈ મેં ક્યાં પીના કા, ડૉક્ટરની દવાઈ શા માટે પીવી જોઈએ. લેખક પોતાનો વિચાર રજૂ કરે છે, મેં કહ્યું, ભૈયાજી હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો નથી. લેખક કહે છે કે ભૈયાજી હું ભાંગ અથવા તો કોઈ પણ પ્રકારનો કેફી પદાર્થ હોય તે ક્યારેય પીતો નથી. ભાઈઓ કહે, અરે જીવો તો દવાઈ કે લીએ કહેતા હું, સોરી ભૈયા કહે, અરે જી વો તો દવાઈ કે લીએ કહેતા હું, થોડી સી જરૂર પીના, પરંતુ એની સલાહનો મેં અમલ કર્યો નહીં. એ ભાઈઓ કહે છે કે હું તો તમને દવા માટે કહી રહ્યો છું, તમે થોડું પીશો તો તમને એનાથી તમારો જે આંજણી છે મટી જશે, પરંતુ લેખક પોતાનો વિચાર રજૂ કરતા કહે છે કે એની સલાહનો મેં અમલ કર્યો નહીં. ત્યાર પછી આગળ, મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા, આ ચંદન લગાડી જો, મેં તે લગાડ્યું. લેખકના વૃદ્ધ માસી છે એ પૂજાનું ચંદન ઘસતા હતા, એ કહે છે કે આ ચંદન લગાડી જો, એટલે લેખક એ પણ કરી જુએ છે. જમતી વખત રસોઈયો કહે, સૂંઠ ચોપડો, મેં સૂંઠ પણ ચોપડી બરાબર. જમતી વખતે રસોઈયો છે એ લેખકને સૂંઠ ચોપડવાની સલાહ આપે છે, એટલે લેખક સૂંઠ પણ ચોપડે છે. ખેપ લઈને ધોબી આવ્યો તે કહે, લવિંગ ઘસીને લગાવો, તે પણ લગાવ્યું બરાબર. એટલામાં ધોબી આવે છે અને ધોબી એમને લવિંગ ઘસીને લગાવવાની સલાહ આપે છે, એ પણ લેખક કરે છે. એટલામાં રૂ પીંજવા પીંજારો આવ્યો, તેણે કહ્યું કે એક બેંદુ લાવી તેની સફેદી લગાડો ને જુઓ કે હું ખરો છું કે ખોટો. એટલામાં રૂ પીંજવાવાળો પીંજારો ત્યાં આવે છે અને એ પણ લેખકને સલાહ આપે છે. શું સલાહ આપે છે કે એક બેંદુ એટલે ઈંડું, એક ઈંડું લાવી અને એની સફેદી લગાડી જુઓ અને પછી જુઓ કે હું સાચો છું કે ખોટો. આપ મોટા માણસ છો એટલે હું વધારે કહી શકતો નથી. કહે છે વળી પાછો કે તમે મોટા માણસ છો એટલે હું તમને વધારે કહી શકું નહીં. અને લેખક કહે છે તે ઉપાય પણ મેં અજમાવ્યો, કેમ કે દુઃખથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ જાણી આ પર દુઃખભંજન મનુષ્યોની સલાહ અમલમાં એક પછી એક મૂકતો હતો. કારણ કે લેખક કહે છે કે હું મારા દુઃખ દર્દ અને પીડાથી કંટાળી ગયો હતો અને કંઈ પણ કરવાથી જો આરામ થાય તો સારું એમ માની અને લેખક પાછા એ સલાહ આપનારા મનુષ્યો માટે કહે છે કે આરામ થાય એમ જાણીને આ પરદુઃખભંજન મનુષ્યોની સલાહ અમલમાં એક પછી એક મૂકતો ગયો. પરદુઃખભંજન એટલે બીજાનું દુઃખ દૂર કરનાર જે મનુષ્યો છે એમની સલાહને હું એક પછી એક અમલમાં મૂકતો ગયો. એટલે અહીંયા લેખક છે એ આંજણી મટાડવા માટે થઈ
અને અલગ અલગ પ્રકારની જે સલાહો આપવામાં આવે છે એ સલાહ લે છે। હવે આગળ જોઈએ આપણે। ઘરની દણના વાળી લોટ લઈને આવી તે કહે કે શેઠ સાહેબ બધા ઉપાય કર્યા હશે, એક મારો અજમાવો। ઘરની દળણા વાળી લોટ લઈને આવે છે અને તે કહે છે કે શેઠ સાહેબ તમે બધા જ ઉપાયો કર્યા છે પણ એક મારો ઉપાય તમે અજમાવો। આમલીનો કચુકો ઘસી તે કચુકાનો ઘસેલો છેડો આંજણી પર વળગાડી દેવો, તે મટતા સુધી ત્યાં ચોંટી રહેશે અને મટશે એટલે એની મેળે ઉખડી જશે। એ વળી એમ કહે છે કે આમલીનો કચુકો છે એને ઘસવો અને ઘસ્યા પછી એ કચુકો ઘસેલો કચુકો છે એ આંજણી ઉપર લગાડી દેવો અને જ્યારે આંજણી મટશે ત્યારે જ તે ઉખડશે, ત્યાં સુધી એ આંજણી ઉપર ચોંટી રહેશે, એવી સલાહ અહીંયા ઘરની દણના વાળી આપે છે। એટલે લેખક કહે છે કે આ ઉપાય પછી બીજું કાંઈ લગાડાય નહીં, તેથી તે છેલ્લો અજમાવો ધારી મેં જવાબમાં ઠીક એમ કહ્યું। લેખક કહે છે કે આ ઉપાય કર્યા પછી બીજું તો કાંઈ લગાડાય નહીં, એટલા માટે કારણ કે એ વસ્તુ ત્યાં ને ત્યાં ચોંટી રહેવાની છે, તેથી તે છેલ્લો અજમાવવાનો ધારી અને મેં જવાબમાં એને પણ ઠીક છે એમ કહ્યું। આગળ, ઓટલે હું ઊભો હતો એટલે ગોળ વેચનાર મારવાડી આવ્યો, તેણે કહ્યું શેઠજી અમારા લોકો તો આવી આંજણી થઈ હોય તેના પર ગોળનો ચપકો દે। લેખક એટલે ઓટલે ઊભા છે ત્યારે એક ગોળ વેચનાર મારવાડી ત્યાં આવે છે, તેણે કહ્યું કે શેઠજી અમારા લોકો તો આવી આંજણી થઈ હોય તેના પર ગોળ લગાડે, છરીના પાના પર ગોળ મૂકી તેને તપાવી લગાડી દેવું, છરીના આગળના ભાગ ઉપર ગોળ મૂકી તેને સહેજ ગરમ કરી અને લગાડવામાં આવે છે। ગરીબ માણસનો ઉપાય છે અને વળી પાછો કહે છે કે આ ગરીબ માણસનો ઉપાય છે, અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ, અને કહે છે કે અમે ડૉક્ટરને પૈસા ભરવા જઈએ દવાખાને જઈએ તો અમે એ ભરપાઈ કરી શકીએ નહીં અને અમે મરી જઈએ, એટલે અમે તો આવું નુસ્ખો આવો ટચુકો કરીએ અને આંજણી મટી જાય। ગોળનો ચપકો તે શેક જેવો જ ધારી તે દીધો, પરિણામમાં દર્દ વધ્યું। સાંજે અમારા ગોર કહે ગોળ એકલો ગરમ માટે એલચીને ઘીમાં ઘસી લગાવી દો, ઘીમાં સર્વગુણ રહેલા છે, હું તો દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું। વળી પાછો અહીંયા જો લેખકે એની સલાહ માની અને ગોળ છે એ ગોળ તેવો લગાડે છે અને પરિણામે શું થાય છે, એમનું દર્દ વધે છે અને વળી પાછા સાંજે એમના ઘેર ગોર આવે છે અને એ પાછા વળી સૂચનો આપે છે, સલાહ આપે છે કે ગોળ એકલો ગરમ પડે માટે એલચીને ઘીમાં ઘસીને લગાવી દે। એ વળી એમ કહે છે કે એલચીને ઘીમાં ઘી સાથે લગાવી દો, ઘીમાં સર્વ ગુણો રહેલા છે, હું વળી પાછા કહે છે હું તો દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું, બરાબર। એટલે લેખક કહે છે કે એલચીને ઘી લગાડાવતો હતો એટલામાં મારા એક પારસી દોસ્તદાર આવી ચડ્યા। લેખક કહે છે કે એલચીને ઘી જ્યાં હું લગાડી રહ્યો હતો એટલામાં મારા એક પારસી દોસ્તદાર એટલે મિત્ર ત્યાં આવી ચડે છે। તે કહે છે અરર મિસ્ટર, આય શું ગોજું કરી મૂક્યું છે, આંખને ઘી ગોરના લવારા કાંઈ ખવરાવશો જ, બરાબર। એ એમના પારસી મિત્ર છે એ કહે છે કે આ શું મોટું ગોજું કરી મૂક્યું છે, ગોજું એટલે એક પ્રકારનું મોટું ઢીમણા જેવું હોય તે કરી મૂક્યું છે અને એ કહે છે આંખને ઘી ગોરના લવારા કાંઈ ખવારો જ, એટલે આ આંખને તમે ઘી ગોળ જે લગાડી રહ્યા છો એ વસ્તુ યોગ્ય નથી। એ વળી પાછા બીજી સલાહ આપે છે, એક કાંદો કાપી તેનો રસ લગાડો અને તેનાથી ન મટે તો મને ચાર તમાચા મારજો। એ વળી એક પ્રકારના
બમણા આત્મવિશ્વાસ સાથે, કાંદો એટલે ડુંગળી, ડુંગળી કાપી અને તેનો રસ લગાડો અને તેનાથી ન મટે તો મને 4 તમાચા મારવાની છૂટ છે, એવા આત્મવિશ્વાસ સાથે તેઓ સલાહ આપે છે. આગળ, જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠી મેં એ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. લેખક કહે છે કે ડુંગળીની દુર્ગંધ વેઠી અને મેં એ પણ નુસખો અપનાવ્યો અને હવે આંજણીના અંદર શું, આંજણીની અંદરની હાલત શું હતી એ કાંઈ ખબર પડે તેમ જ નહોતું. આગળ લેખક કહે છે, દવાઓના પડ ઉપરા ઉપરી આવી આંખની બાજુ પર એક નાની ડુંગળી બની રહી હતી. એની ઉપર એટલો બધો થર લાગી ચૂક્યો હતો દવાનો ઉપરા ઉપરી કે આંખની બાજુ ઉપર એક નાની એવી ડુંગળી હોય એવું થઈ ગયું હતું. તે પર છેવટે આમલીનો કચુકો પણ લટકાવી દીધો હતો અને એની ઉપર પાછો આમલીનો કચુકો પણ લટકાવી દીધો હતો. દર્દ થયા કરતું હતું તેથી ખબર પડતી હતી કે આ સર્વ ઈલાજો હજી પોતાનું કાર્ય કરી રહ્યા નહોતા. લેખકને દર્દ થઈ રહ્યું હતું, પીડા થઈ રહી હતી, એટલે એમને ખબર પડતી હતી કે આ સર્વ ઈલાજોમાં હજી કોઈ પણ નુસખો છે એ કારગત નીવડ્યો નથી અને એ પોતાનું કાંઈ કાર્ય કરી રહ્યા નથી, દવા લાગુ પડી નથી. વેદનાને લીધે હું સૂઈ રહ્યો અને હવે કોઈ પૂછે તો કહેવું નહીં એવો નિશ્ચય કર્યો. લેખક હવે એક પ્રકારનો નિશ્ચય કરે છે, જો વેદનાને લીધે, પીડાને લીધે, દર્દને લીધે હું સૂઈ રહ્યો અને હવે કોઈ પણ પૂછે તો કાંઈ કહેવું નથી એવો નિશ્ચય કર્યો. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. એટલામાં લેખકને મજા નથી એવું જાણી અને એમના એક વિધવા ફોઈ છે એ ત્યાં એમની ખબર કાઢવા માટે આવે છે. તે કહે, ભાઈ તમે ઇંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. અહીંયા ઇંગ્રેજી એટલે અંગ્રેજી, એટલે એમના વિધવા ફોઈ કહે છે કે તમે અંગ્રેજી ભણેલા એટલે તમે ગણેલા નથી એવું એ કહે છે. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં, વાત કફ પિત્ત બધું મને એનાથી હટે છે. એમના ફોઈ કહે છે કે હું મને કોઈ પણ વસ્તુ થાય ત્યારે જરા લોટમાં ઘી શેકી ખાઈ લઉં, એટલે શીરા જેવું, બરાબર, એનાથી વાત કફ પિત્ત જે પણ કાંઈ રોગ હોય એ બધા મારા રોગ એનાથી દૂર થાય છે. અને વળી પાછા ઉમેરે છે, જો બદામ હોય તો થોડી નાખું અને જો વળી પાછી એમાં બદામ હોય તો બદામ નાખવામાં આવે. અને વળી કહે છે, નહીં તો ઘી ખાંડને લોટ તો ઘરમાં હોય જ અને નહીતર પછી ઘી ખાંડ અને લોટ તો ઘરમાં હોય જ. પછી આગળ કહે છે, તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય, પણ મારો તો એક પેટ ઈલાજ છે. બરાબર, કોઈ પણ વસ્તુ થઈ હોય, તાવ આવ્યો હોય, ઉધરસ થઈ હોય, વા હોય, માથું દુખતું હોય કે શરદી થઈ હોય, સળખમ એટલે શરદી, મારો આ એક જ ઈલાજ હોય છે. પેટમાં દુખે તો પણ તે દાડે નહીં, પણ બીજે દાડે એ ઉપાય કરવો કે દુખવાથી થયેલી અશક્તિ મટે. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાયનું વાસ્તવિકપણું મારા મનમાં ઉતર્યું. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે, બરાબર, એટલે પેટમાં દુખે તો પણ તે દાડે નહીં, એટલે તે દિવસે નહીં પણ બીજે દિવસે ઉપાય કરવો કે એ દુખવાથી થયેલી અશક્તિઓ મટી જાય છે. બરાબર, અને લેખક કહે છે કે ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાયનું વાસ્તવિકપણું મારા મનમાં ઉતર્યું. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર એટલે હુષ્ટપુષ્ટ શરીર જોતા એમના ઉપાયનું વાસ્તવિકપણું છે, વાસ્તવિકપણું એટલે સત્ય હકીકત, એ મારા મનમાં ઉતરી. અને લેખક કહે છે, વળી શીરાનો સ્વાદ કોને ન ગમે, એટલે શીરાનો સ્વાદ તો બધાને જ ગમે, પસંદ પડે, માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને ઘણા દિવસ ચાલુ રાખ્યો.
એટલે લેખક કહે છે કે બીજાના ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી અને આનંદથી મારા ફોઈનો એ ઉપાય મેં શરૂ રાખ્યો અને ઘણા દિવસો સુધી એ ચાલ્યો પણ આંજણી તો કસાને ગાંઠે નહીં, પરંતુ આંજણી તો એમની એમ જ હતી, એ મટતી નથી. અંતે પાછો ડાક્ટરને ઘેર ગયો અને અંતે લેખકે ડાક્ટરની પાસે જ જવું પડે છે, ડૉક્ટરની પાસે જવું પડે છે, બરાબર. જો હવે શું થાય છે, તેમણે આસિસ્ટન્ટ પાસે દવાઓનો ડુંગર સાફ કરાવ્યો. ડૉક્ટરના જે આસિસ્ટન્ટ છે એ આસિસ્ટન્ટને બોલાવવામાં આવે છે અને એ આસિસ્ટન્ટ છે એ દવાઓનો એક પ્રકારનો જે થોપ લાગ્યો હતો, ડુંગર જેવું થયું હતું, એ બધો સાફ કરાવવામાં આવે છે. એક કલાકે અંદરની આંજણી દેખાય, એટલા બધા નુસખાઓ, એટલા બધા ટૂચકાઓ કરવામાં આવ્યા કે ત્યાં એક કલાકે સાફ કરવાથી અંદરની આંજણી દેખાય છે. તે પર ડાક્ટરે નસ્તર મૂક્યું. નસ્તર એટલે વાટકાપ કરવાનું સાધન, બરાબર, હથિયાર, બરાબર. અને એ આંજણી ઉપર ડૉક્ટર છે એને ચેકો મૂકે છે અને કાપે છે અને મને આરામ થયો અને પછી લેખકને આરામ થાય છે. હવે જુઓ લેખક શું કહે છે. આ આંજણી છે એ મટે છે ક્યારે? ડૉક્ટરની પાસે જાય છે ત્યારે. મારા હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી, તેમનું જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. મારા હિતેચ્છુઓ એટલે મારા હિત ઈચ્છનાર, બરાબર, મારી ઉપર દયા ખાઈને મારા દુઃખનો ભાર હળવો કરવા માટે મારી કાળજી રાખી હતી, તેમનો હું જાહેરમાં આભાર માનવાની અહીંયા તક લઉં છું, તક ચૂકતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે જોયો, પરોપકારી મનુષ્યો વિદ્યાબેન નીલકંઠ, લેખકને આંજણી થાય છે, અલગ અલગ પ્રકારના નુસખાઓ ટૂચકાઓ અપનાવવામાં આવે છે, પરંતુ અંતે લેખકશ્રીને ડૉક્ટર પાસે જવું પડે છે અને ડૉક્ટર પાસે જઈ અને એ આંજણી છે એ આંજણી મટે છે, એમને આરામ થાય છે. એટલે આ એક હાસ્ય નિબંધ છે અને એમાંથી આપણને જાણવા મળે છે કે દર્દીનું દર્દ જે થવું હોય તે થાય, પણ પોતે બતાવેલો ઉપાય જ ઉત્તમ છે અને તે કરવાથી રોગ તરત જ ભાગી જશે, બરાબર. એવો દાવો અનેક ઓળખીતાઓ, પણ ઓળખીતાઓ લોકો કરતા હોય છે અને આવા લોકોની સલાહને અનુસરતા સર્જાતી વરવી સ્થિતિ છે એનું હાસ્યપૂર્ણ નિરૂપણ અહીંયા નિબંધમાં કેન્દ્ર સ્થાને છે એવું આપણે કહી શકીએ. અને આ હાસ્ય નિબંધ દ્વારા માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની જે વૃત્તિ છે એનો પરિચય આપણને અહીંયા પ્રાપ્ત થાય છે. થેન્ક યુ વેરી મચ.